હેલો સ્ટુડન્ટ્સ, આપણું જે ચેપ્ટર છે ગુરુત્વાકર્ષણ એના ઘણા બધા એમસીક્યુ આપણે ઓલરેડી સોલ્વ કર્યા છે, પણ હજી પણ હું થોડાક કરાવું છું જેથી તમને એની પ્રેક્ટિસ થતી રહેશે. એક ક્વેશ્ચન છે મારી પાસે કે r ત્રિજ્યાની પૃથ્વીની સપાટીથી એક સેટેલાઇટને h ઊંચાઈએ લઈ જવા જરૂરી ઉર્જા અને તે જ કક્ષામાં આ સેટેલાઇટની ગતિ ઉર્જાનો ગુણોત્તર કેટલો હશે. ઓપ્શન છે r જેમ h, h જેમ r, r જેમ 2h કે 2h જેમ r. જુઓ, તમને કહે છે કે r ત્રિજ્યાની પૃથ્વીની સપાટી છે, તો ત્યાં આગળ એક સેટેલાઇટ છે, તો ત્યાંથી તમારે એને h ઊંચાઈએ લઈ જવો છે. હવે કહે છે તો એના માટે જે ઉર્જા જોઈએ એનો, અને એ કક્ષામાં સેટેલાઇટ હોય એટલે આ ત્રિજ્યાવાળી કક્ષામાં ફરતો હોય h ઊંચાઈએ પૃથ્વીની સપાટીથી, તો ત્યાં એ ફરતો હોય એટલે એની પાસે ગતિ ઉર્જા પણ હોય, તો બંનેનો ગુણોત્તર શોધવાનો કીધો છે. હવે એક વસ્તુ વિચાર કરવો હંમેશા કે કોઈ પણ પદાર્થ હોય તો અહીંયા આગળ દાખલા તરીકે અહીંયા આગળ સેટેલાઇટ છે પૃથ્વીની સપાટી પર છે, તો સપાટી પર છે એનો મતલબ કે એની પાસે કંઈક સ્થિતિ ઉર્જા હશે. કેટલી હોય? -gMe/re, અથવા અહીંયા પ્રશ્નમાં r ત્રિજ્યા કીધી છે એટલે હું r લઉં તો એની ઇનિશિયલ એનર્જી છે, પ્રારંભિક ઉર્જા. ત્યાંથી આપણે એને કંઈક h ઊંચાઈએ લઈ જવો છે, તો અહીંયા રહેવું હોય એને, તો ત્યાં આગળ એને કેટલી ઉર્જા જોઈએ? તો -gMe/ કેટલું અંતર થઈ ગયું? re + h થયું. ઓકે, કારણ કે આપણી પાસે સ્થિતિ ઉર્જા જે છે એ આટલું સૂત્ર છે, આપણે જાણીએ છીએ. હવે એનો અર્થ એવો થયો ઇન્ટુ m આવશે એનું દર -gMe/, અહીંયા આગળ હોય સપાટી પર એટલે re, તો ત્યાં આગળ હોય તો -gMe/re + h. હવે વાત કરું, એનો અર્થ એવો થયો કે બંનેના તફાવત જેટલી ઉર્જા મારે આપવી પડે. હું સિમ્પલ ભાષામાં સમજાવું. જો ઉપગ્રહને પૃથ્વીની સપાટી પર રહેવું હોય તો એની પાસે -100 જૂલ સ્થિતિ ઉર્જા હોવી જોઈએ. ઓકે, તો અને અહીંયા રહેવું હોય તો એનો અર્થ એને જે ઉર્જા જોઈએ છે એ જો -200 જૂલ જોઈતી હોય તો એનો અર્થ કે આપણે શું કેટલી ઉર્જાની જરૂર પડે? તો બંનેના તફાવત જેટલી. અહીંયા 100 હોય, અહીંયા 200 હોય, તફાવત 100 નો થયો, બાદબાકી કરીએ એટલે ખબર પડે, એટલે ફાઇનલ માઇનસ શું કરવું પડે? ઇનિશિયલ. તો એના પરથી આપણને સમજાઈ શકે કે આપણે એને કેટલી ઉર્જા આપવી પડશે. ઓકે, તો આ રીતે આપણે જવાબ નક્કી કરી શકીએ કે એની પાસે કેટલી ઉર્જા ત્યાં જવા જરૂરી છે. ઓકે, તો હું અહીંયા લખું કે એને આપવી પડતી ઉર્જા કેટલી થશે, તો એ લખી દઉં કે u ફાઇનલ - u ઇનિશિયલ. ફાઇનલ ઉર્જા એટલે શું? તો -gMe/h ઊંચાઈએ છે એટલે r + h માઈનસ ઇનિશિયલ શું છે? -gMe, સોરી રહી જાય છે એમ લખવાનું, / r થશે. બરાબર, આ જે છે એના આગળ આપણે ગણતરીમાં -gMe કોમન કાઢી લઈએ તો વધે શું? અહીંયા r × r + h આવે અને લસાઅની અંદર અહીંયા r ગુણાય માઈનસ ઓલરેડી મેં કોમન કાઢી દીધા છે, તો પ્લસ ઇન્ટુ શું આવશે? r + h. ઓકે, આ પ્રમાણેનું જે છે એ સારી રીતે અહીંયા આગળ થશે. તો અહીંયા આગળ 2r + h માં એને લખી શકો છો એટલે -gMe ઇન્ટુ અહીંયા આગળ શું થશે? 2r + h r × r + h. આવો મારો જવાબ થયો. હવે હું ગતિ ઉર્જાની વાત કરું. ગતિ ઉર્જાનું સૂત્ર શું? 1/2 mv². જ્યારે કોઈ ઉપગ્રહ જે છે એ r ત્રિજ્યાવાળી કક્ષામાં પરિભ્રમણ કરતો હોય ત્યારે એની જે ઝડપ છે એ આપણે આ સૂત્ર સાબિત કરેલું છે. શું? તો √gMe/r, જ્યાં r એટલે અહીંયા છે r + h. કઈ રીતે મેળવ્યું તો યાદ છે? એને જરૂરી કેન્દ્રગામી બળ કોણ પૂરું પાડે છે? ગુરુત્વાકર્ષી બળ. એટલે બંને બળને સરખાવી અને એના પરથી આપણે બીને સૂત્રનું કરતા ઓલરેડી કરી અને આ સૂત્ર સાબિત કરેલું છે. તો અહીંયા આપણે સ્ક્વેર કરી દઈએ તો મારો જવાબ આવો થશે gMe/m કેટલા આવશે? 2 × r + h. ચલો, હવે જો હું અહીંયા આગળ જે છે મને કીધું છે એ મુજબ આ બંનેનો જો ગુણોત્તર લઈ લો તો સોરી ફાઇનલ માઇનસ ઇનિશિયલ કરશો એટલે માઇનસ અહીંયા પ્લસ થશે એટલે માઇનસ કોમન કાઢશો ને, આ મારી ભૂલ થઈ ગઈ, સોરી. તો અહીંયા માઇનસ આવશે. બરાબર, બંને પદ કેવા થઈ જશે? અહીંયા આગળ ગુણાશે એટલે માઇનસ, આ બંને કેન્સલ થઈ ગયા એટલે અહીંયા -h અને આ માઇનસ એટલે પ્લસ થઈ જશે. આટલો સુધારો કરી લેવો, ભૂલ થઈ ગઈ છે. ઓકે, ખ્યાલ આવે કેમ? ફાઇનલ માઇનસ ઇનિશિયલ કરીએ તો સ્થિતિ ઉર્જાના સૂત્રમાં ઓલરેડી માઇનસ છે એટલે માઇનસ અહીંયા પ્લસ થાય એટલે આપણો સાદુરૂપનો જવાબ આ રીતે બદલાઈ જશે. હવે આ બંનેનો ગુણોત્તર લેવાનો કીધો છે, તો આ ઉર્જા ભાગ્યા ગતિ ઉર્જા એટલે એ ઉર્જા ભાગ્યા ગતિ ઉર્જા કરશો તો આ ઉર્જાનું સૂત્ર શું? gMe/m ×
બીજું શું કેન્સલ થાય, r પ્લસ h કેન્સલ થાય, એટલે આપણો જવાબ શું આવે 2h/r. અને આવું આપણી પાસે ઓપ્શન છે જ. તો ટૂંકમાં કહેવાનો મતલબ કોઈ પણ ને જ્યારે એમ કે ને કે અહીંયા છે ને પછી તમે અહીંયા લઈ જાઓ છો તો કેટલી ઉર્જા જોઈએ, તો એ તફાવત જેટલી. ઓકે, આ રીતે સમજી શકો. હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે મારી પાસે 22 કે જો કેપિટલ ટી એ ઉપગ્રહની કક્ષીય ગતિનો આવર્તકાળ હોય તો તેની ગતિ ઉર્જા ખાલી જગ્યાના સમપ્રમાણમાં હોય. એટલે તમને આવર્તકાળ ટી અને ગતિ ઉર્જાનો સંબંધ માંગ્યો છે. તમને અહીંયા આગળ જે છે ઓપ્શન કંઈક આવા આપ્યા છે. ગતિ ઉર્જા ચલે છે t⁻⁻1 t⁻²/3 પછી t⁻2 અને t⁻1/3. ચલો, તમને કેપ્લર જે છે એનો ત્રીજો નિયમ યાદ હશે. t² ચલે છે r³ આવું લખીએ છે, અથવા તો આના પરથી લખું બંને બાજુ વર્ગમૂળ લો તો t ચલે છે r⁵² થયું, અથવા તો r ચલે છે એવું હોય તો ઊંધું લખવું પડે, ક્યુબ રૂટ લેવું પડે. તો આવું લખાય ને r ચલે છે કેવું કહેવાય t⁻² શું થઈ જશે 2/3. ઘાતને 3 વડે ભાગ્યા બંને બાજુ. ઓકે, એટલે આપણે આવું લખી શકીએ. તો એક સંબંધ મને આવો મળ્યો. હવે આ બીજી વાત જે મારે કરવાની છે ગતિ ઉર્જાની, તો હમણાં જ આપણે સૂત્ર લખ્યું છે કે ગતિ ઉર્જા એટલે 1/2 mv², બરાબર. જ્યાં v બરાબર ફરી પાછું આપણી પાસે શું સૂત્ર છે તો √gme/r. હે, તો અહીંયા લખું કે √gme/r, જ્યાં સ્મોલ r ગમે તે હોઈ શકે. સ્ક્વેર કરશો તો અહીંયા વર્ગમૂળ નીકળી જશે. એટલે ગતિ ઉર્જા ચલે છે 1/r થયું. તો હવે જુઓ આ બંને સૂત્ર છે એને એકબીજા સાથે સંબંધિત કરી શકાય. શું થાય, ગતિ ઉર્જા ચલે છે 1/r, જ્યારે r ચલે છે t⁻²/3. તો અહીંયા r ની જગ્યાએ t⁻²/3 મૂકો તો ગતિ ઉર્જા ચલે છે 1/t ની કેવી ઘાત થઈ 2/3. ઉપર લઈ જાઓ તો શું લખાય t⁻²/3, જે આપણો ઓપ્શન બી હતો છે. ઓકે, આ રીતે તમે જવાબ લખી શકો છો. નેક્સ્ટ, બે સમાન ઉપગ્રહ છે તમારી પાસે. સમાન ઉપગ્રહનો અર્થ શું થાય, બંનેના દળ કેવા છે સરખા છે. એ અને બી છે એ પૃથ્વીની સપાટીથી અનુક્રમે તમને કીધા છે કે r અને 3r અંતરે રહી સપાટીથી આટલું અંતર છે એટલે ઊંચાઈ થઈ. એટલે પહેલાની જે ઊંચાઈ છે એ r છે, તો બીજાની જે ઊંચાઈ છે કેટલી છે 3r. પરિભ્રમણ કરે છે પૃથ્વીની આસપાસ. તેમના રેખીય વેગમાનનો ગુણોત્તર માંગ્યો છે. ઓપ્શન છે 1:1, 1:√2, √2:1 અને 2:1. જુઓ અહીંયા મેં પહેલા હું કહું કે રેખીય વેગમાન t બરાબર મારી પાસે શું સૂત્ર છે mv. v બરાબર તમે ફરી યાદ કરો શું સૂત્ર છે અંડરરૂટ. શું લખીએ છીએ આપણે √gme/re+h સૂત્ર થાય. આ સૂત્ર પ્રમાણે બંને જે છે એ સમાન ઉપગ્રહ છે, દળ સરખું, g સરખો અને me સરખો. એનો મતલબ એમ થાય t ચલે છે 1/√r+h. આવું સૂત્ર થયું. તો જો હું લખું t1/t તો વર્ગમૂળમાં શું આવે r+h1 h2 ઉલટાઈ જશે r+h1. એટલે અહીંયા આગળ જુઓ r+h2 ની વેલ્યુ શું છે 3r અને h1 ની વેલ્યુ શું છે r. એટલે શું થાય √4r/2r. એટલે કેટલા થાય √2:1 થાય, બરાબર. 4/2 એટલે 2 થઈ જશે. એટલા માટે આ રીતે જવાબ શોધી શકાય. પછીનો ક્વેશ્ચન છે મારી પાસે કે પૃથ્વીનું સેટેલાઇટ પૃથ્વીની આસપાસ વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે તો કઈ રાશિનું સંરક્ષણ થાય. ઓપ્શન છે વેગ, રેખીય વેગમાન, કોણીય વેગમાન કે પણ નહીં. જુઓ આપણે જાણીએ છીએ કે સેટેલાઇટ પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરે છે ત્યારે એના પર કોઈ ટોર્ક લાગતું નથી. એનો અર્થ એવો થાય કે એનું કોણીય વેગમાન કેવું રહેશે હંમેશા અચળ. નેક્સ્ટ, બે ઉપગ્રહ છે a અને b, એમની ત્રિજ્યાઓ અનુક્રમે મને આપે છે 4r અને r. બંનેની શું આપી છે ત્રિજ્યા. એક ગ્રહની આસપાસ પરિભ્રમણ કરે છે બંને. a ની ઝડપ 3v હોય તો b ની ઝડપ શોધો. ઓપ્શન છે 12v, 6v, 4/3v અને 3/2v. જુઓ બંનેની તમને ત્રિજ્યા આપી છે અને એકની ઝડપ આપે છે અને બીજાની શોધવાની કહે છે. તમને યાદ હશે કે આપણે v બરાબર આપણે કયું સૂત્ર લખીએ છીએ તો અંડરરૂટ શું લખી શકીએ છીએ gme/r, હે ને.
તો એનો અર્થ એવો થયો કે અહીંયા આગળ જે છે વી ચલે છે 1/√r લખી શકાય, તો લખવું અહીંયા, કારણ કે જી એમ વી બંને તો કેવા છે? અચળ. એટલે વી ચલે છે 1/√r. આ રીતે આપણે બંને માટે લખી શકીએ. તો આવું લખું v2/v1, તો શું આવશે? √r2/r1. બંનેની મને ત્રિજ્યાઓ ખબર છે તો હું v2ને સૂત્રનો કરતા કરી દઈશ. બીજાની ત્રિજ્યા હતી 4r, હે ને, અને પહેલાંની જે ત્રિજ્યા હતી એ હતી r, અને ગુણ્યા v1 જે છે એની પણ કિંમત મૂકી દઈશું. r અને r કેન્સલ, 4નું વર્ગમૂળ થશે 2, અને v1 જે છે એ મને આપ્યા હતા 3v, એટલે બંનેનો ગુણાકાર આવી જશે 6v. ઓકે, ચલો નેક્સ્ટ. એક પદાર્થની નિષ્ક્રમણ ઝડપ પૃથ્વીના દળ m પર આધાર રાખે છે, એટલે કે તેની ઘનતા, ત્રિજ્યા અને અચળાંક g પર આધારિત છે. તો નિષ્ક્રમણ ઝડપ છે એ નીચેનામાંથી કયા સૂત્ર વડે આપી શકાય? તમારા ઓપ્શન કંઈક આવા છે: r × √8π/3 g ρ, m × √8π/3 g r. આવા બધા ઓપ્શન છે. એનો અર્થ એવો થયો કે પહેલું તો મારી પાસે જે ઓરિજિનલી નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર છે ને, શું છે? યાદ કરો, 2gme અપોન આપણે re લખીએ છીએ, યાદ હશે. અહીંયા આગળ જે છે re જે છે એની જગ્યાએ માત્ર r સંકેત વાપર્યો છે, એટલો ફરક છે. જવાબ જે છે એ આપણને અહીંયા આગળ દળના સ્વરૂપમાં નથી આપ્યો, પણ ઘનતા ને આવા બધા શબ્દો છે. તો હું દળ છે એને ઘનતા ગુણ્યા કદ લખી શકું, અને પૃથ્વીનું કદ એટલે 4/3πr³ થાય. તો જો અહીંયાથી એક r કેન્સલ કરો તો અહીંયા સ્ક્વેર આવી જશે. 4 × 2 એટલે 8 થઈ જશે. એટલે આપણો જવાબ કેવો આવે? 8π/3 પછી g ρ × r². r² જો બ્રેકેટ અહીંયા વર્ગમૂળની અંદર ન લખવા, બહાર લખો તો × r લખી શકાય. આવો જે ઓપ્શન છે એ ઓપ્શન અહીંયા આગળ આપણને પ્રશ્નની અંદર આપ્યો છે બી, બરાબર. તો આ રીતે તમારો જવાબ થશે. ક્લિયર? ચલો હવે એના પછીનો ક્વેશ્ચન નંબર 27. ચલો શું કહે છે એમાં? એક કોમેટ છે, સૂર્ય, તમને ખબર હશે ધૂમકેતુ જે કહીએ છીએ એ રીતે કોમેટ સૂર્યની આસપાસ લંબવૃત્તીય કક્ષામાં પરિભ્રમણ કરે છે. જ્યારે તે સૂર્યની નજીક હોય ત્યારે તેનું અંતર સ્મોલ r અને વેગ સ્મોલ v છે, અને એ સૂર્યથી દૂર હોય ત્યારે અંતર કેપિટલ R અને વેગ કેપિટલ V છે. તો કેપિટલ V બરાબર ખાલી જગ્યા. તમારા જે ઓપ્શન છે એ સ્મોલ v અને સ્મોલ r ના સ્વરૂપમાં આપ્યા છે. યાદ કરો ફરીથી કેપ્લરનો બીજો નિયમ કે ગ્રહોના કોણીય વેગમાન હંમેશા કેવા હોય? અચળ. એટલે અહીંયા કોમેટ છે તો એનું કોણીય વેગમાન અચળ, એટલે લખી દેવાય કે mvr બરાબર કેવા રહેશે? અચળ. તો દળ ગુણ્યા વેગ ગુણ્યા r બરાબર મારે અચળ લખવાના છે. દળ તો અચળ જ હોય હંમેશા, એટલે લખું કે પહેલાં જે છે જ્યારે નજીક છે ત્યારની સ્થિતિ અને દૂર છે ત્યારની સ્થિતિ, આવી રીતે સંબંધ થાય. તો આમાંથી જે છે મને કેપિટલ V જે છે એ શોધવાનો કીધેલો છે, બરાબર. તો હું અહીંયાથી કેપિટલ Vને સૂત્રનો કરતા કરું તો શું જવાબ થાય? r/r × V. આ રીતે આપણે જવાબ લખી શકીએ. ઓકે, પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર 28. જુઓ શું કહે છે. બે ઉપગ્રહ પૃથ્વીની આસપાસ સમાન ત્રિજ્યાવાળી કક્ષામાં, વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. એટલે કક્ષાની ત્રિજ્યા જે છે ને એ r કેવી કીધી છે મને? સમાન. પહેલો શબ્દ આ છે. એક ઉપગ્રહનું દળ બીજા કરતાં 100 ગણું હોય તો એમના કક્ષીય આવર્તકાળનો ગુણોત્તર શોધો. બંનેના દળનો સંબંધ કીધો છે કે એકનું દળ છે એ બીજા કરતાં કેવું છે? 100 ગણું. ઓકે, એટલે m2 = 100m1 લખી શકાય. તમારા ઓપ્શન છે આવર્તકાળનો ગુણોત્તર 1:1, 10:1, 100:1 કે 1:100. ચલો યાદ કરો, આવર્તકાળનું સૂત્ર કહું તો પહેલાં સિમ્પલ યાદ કરું કે આવર્તકાળ એટલે અંતર ભાગ્યા વેગ લખી શકાય. એક આખું ચક્ર પૂરું કરે એટલે કેટલું અંતર કાપે? 2πr. અને વેગ શું હોય? એનો v જેટલો હોય. ઓકે, હવે જો વેગની વાત કરીએ તો વેગ જે છે એ કેવું સૂત્ર લખી શકાય? √ પૃથ્વીની આસપાસ હોય અથવા કોઈ પણની આસપાસ હોય તો એનું દળ આવે અપોન શું આવે? r. આ સૂત્રની અંદર બધા જેટલા પણ પદ છે ક્યાંય ઉપગ્રહનું દળ નથી, તો ઉપગ્રહના દળ પર આધારિત નથી એવું કહેવાય ને. આવર્તકાળની કિંમત ઉપગ્રહના દળ પર આધાર રાખતી જ નથી.
જો આધાર રાખતી ન હોય તો એમનો ગુણોત્તર શું આવે? હંમેશા સમાન થશે બંને, એટલે ગુણોત્તર 1:1 લખી શકાય. ઓકે, આ મારો ક્વેશ્ચન હતો 28. નેક્સ્ટ છે કે બે ઉપગ્રહની ત્રિજ્યાનો ગુણોત્તર મને આપે છે કે. જુઓ, બે ઉપગ્રહ છે એમની ત્રિજ્યાનો ગુણોત્તર છે કે. એટલે આવું થયું. હું આમ લખું R1/R2 તો એ જવાબ છે કે. ગુરુત્વ પ્રવેગનો ગુણોત્તર G1/G2 છે G. પછી કે છે તો એમની નિષ્ક્રમણ ઝડપનો ગુણોત્તર શું હશે? તમારા ઓપ્શન કે અને G વાળા ફોર્મમાં છે. નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર શું? યાદ કરો, √2 આવું લખે છે, GME/RE આવું લખે છે. કોઈ પણ બીજો ઉપગ્રહ હોય તો આવું લખાય √2GM/R. 2 અને G તો અચળ છે, એનો મતલબ એમ થયો કે VE ચલે છે √m/R. તો આવું લખું VE1/VE2 તો શું થાય? √m1/R1 સ્મોલ r લખ્યા છે મેં, તો સ્મોલ r લખું છું, અને ગુણ્યા ભાગાકારને ગુણાકારમાં ફેરવો તો R2/m2 થશે. હવે જુઓ, m1/m2 ની જગ્યાએ શું, સોરી અહીંયા આગળ દળ જે છે, દળ નથી ખબર હો, એટલે બીજું સ્વરૂપ છે એ લેવું પડશે. સોરી, G વિશે માહિતી આપી છે તમને યાદ છે. આ જે સૂત્ર છે આને જો હું એવું કરું કે r વડે ગુણી અને ભાગી દઉં તો GME/R2 ને સ્મોલ g લખાય, એટલે કે આ સૂત્રને √2GR પણ લખાય. તો V ચલે છે √GR થયું, તો આવું લખું VE1/VE2 તો શું લખાય? √G1R1/G2R2. G1/G2 ની જગ્યાએ G આપ્યા છે, R1/R2 ની જગ્યાએ K આપ્યા છે, એટલે આપણો ઓપ્શન શું થાય? √K×G. અને લાસ્ટ ક્વેશ્ચન કે જો એસ્ટ્રોનોટ પૃથ્વી પર 0.5 મીટર જેટલી મહત્તમ ઊંચાઈ જેટલું કૂદી શકતો હોય તો ચંદ્ર પર કેટલી ઊંચાઈ સુધી એ કૂદી શકે? 3 મીટર, 0.5 મીટર, 0.5/6 મીટર કે 0.3 મીટર? આપણે બધા જ જાણીએ છીએ કે ચંદ્ર પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય બદલાઈ જાય છે, એટલા માટે જે કોઈ પણ વ્યક્તિ છે આમ કૂદકો મારશે એટલે એની પાસે જે ઉર્જા હોય એ કૂદકો મારવા માટે વપરાય, એટલે મહત્તમ ઊંચાઈ સુધી પહોંચે ત્યારે એવું બોલાય કે એ ઊંચાઈ એ એની પાસે સ્થિતિ ઉર્જા હોય. એટલે કે લખી શકાય કે mgh બરાબર કેવા હોય? અચળ. એટલે આવું લખાય કે mgh બરાબર અચળ. એટલે પૃથ્વી પર જેટલું mgh હોય એટલું જ ક્યાં હોય? તો ચંદ્ર પર, મૂન ઉપર. મેં કેમ અહીંયા એમ દળ અલગ અલગ નથી લખ્યું? કારણ દળ ક્યારેય બદલાય નહીં, વજન બદલાય, વજન એટલે m×g, પણ દળ ક્યારેય બદલાતું નથી. એટલે m અચળ છે એટલે મેં કેન્સલ કર્યા. મારે આ શોધવાના છે. તો hm ચંદ્ર પર કેટલી ઊંચાઈ પ્રાપ્ત કરે છે? તો GE/HE/gm થાય. અને તમને બધાને ખબર છે કે ચંદ્ર પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય કેવું છે? પૃથ્વી કરતાં 6 ભાગનું, બરાબર. એટલે અહીંયા 6 ઉપર જશે, ગુણ્યા અહીંયા પૃથ્વી પર કેટલી ઊંચાઈ સુધી એ કૂદી શકતો? તો 0.5 હતી ને? યસ, 0.5, બરાબર. એટલે આપણો ગુણાકારનો જવાબ શું થાય? 3 મીટર. થોડું લોજિકલી વિચાર્યું હોય તો પણ ખબર પડે કે પૃથ્વી પર જે ગુરુત્વ પ્રવેગ છે એના કરતાં ચંદ્ર પર જે છે એ ઓછો છે, એનો મતલબ એ વધારે ઊંચાઈ સુધી કૂદી શકે છે. તો અહીંયા આગળ આપણને પ્રશ્નમાં 0.5 આપ્યો હતો, તો એના કરતાં જવાબ ત્યાં મોટો જ આવે. એવો એક જ ઓપ્શન હતો 3 મીટર, બાકીના જવાબ નાના હતા, એટલા માટે આપણે સીધું પણ લખી શક્યા હોત. ઓકે, તો આજે અહીં સુધી જ વાત કરું છું. નેક્સ્ટ લેક્ચરમાં હજી પણ મારે થોડા બીજા ક્વેશ્ચન કરાવવા જ છે, એટલે તમને આની વધારે પ્રેક્ટિસ થાય.